નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શીતલ ભટ્ટી નોબલ સ્કૂલ ગ્રુપ અને વાસુદેવ સ્કૂલ ગ્રુપની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આઠમા ધોરણના સામાજિક વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 13 અને ચેપ્ટરનું નામ છે સ્વતંત્ર ભારત. બરાબર, હવે આજે આપણે જોવાનું છે ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સંસ્થાઓનું ભારત સંઘ સાથે જોડાણ. બરાબર, હવે ફ્રેન્ચ અને જે પોર્ટુગીઝો જે જગ્યાએ વસવાટ કરતા હતા એમની જે પણ સંસ્થાઓ છે એને ભારતની સાથે જોડે છે, એટલે ભારત સંઘ સાથે એનું જોડાણ કેવી રીતે થયું. બરાબર, ત્યાર પછી ભારત પાકિસ્તાન વચ્ચેના જે સંબંધો છે એ આપણે જોવાના છે. એટલે આજે આપણે આ જે કંઈ પણ મુદ્દા છે એના ઉપર આપણે વાત કરીશું. તો જોઈએ ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સંસ્થાઓનો ભારત સંઘ સાથે જોડાણ. 26 જાન્યુઆરી 1950ના રોજ સ્વતંત્ર સાર્વભૌમ રાષ્ટ્ર તરીકે ભારતનું ઉદય થયો ત્યારે હજુ કેટલાક પ્રદેશો ફ્રેન્ચો અને પોર્ટુગીઝોના કબજામાં હતા. બરાબર, 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતનું બંધારણ છે અમલમાં આવ્યું અને ત્યારથી તો કે એક સ્વતંત્ર અને સાર્વભૌમ રાષ્ટ્ર તરીકે તો કે જે ભારત છે એની શરૂઆત એનો ઉદય થયો. છતાં પણ હજુ કેટલાક વિસ્તારો કેટલાક પ્રદેશો છે એ ફ્રેન્ચો અને પોર્ટુગીઝોના કબજામાં એટલે એના શાસનમાં હતા. પેલું જોઈએ પોંડિચેરીનું જોડાણ. હવે પોંડિચેરી છે એ ભારત સંઘની અંદર કેવી રીતે જોડાય છે? તો પોંડિચેરી કરેકલ એટલે હાલનું તમિલનાડુ, માહે એટલે કેરળ, યન્ના એટલે હાલનું આંધ્રપ્રદેશ અને ચંદ્રનગર એટલે કે પશ્ચિમ બંગાળ પર ફ્રેન્ચોનો અંકુશ હતો. તમને પૂછાય કે ફ્રેન્ચોનો અંકુશ એટલે કે ફ્રેન્ચોનું નિયંત્રણ ભારતના ક્યાં ક્યાં વિસ્તારો ઉપર હતું? તો પોંડિચેરી કરેકલ એટલે તમિલનાડુ, માહે એટલે કેરળ, યન્નામ એટલે હાલનું આંધ્રપ્રદેશ અને ચંદ્રનગર એટલે હાલનું પશ્ચિમ બંગાળ. આ વિસ્તારના લોકોની ઈચ્છા ભારતીય સંઘમાં મળવાની હતી. બરાબર, આ બધા જે વિસ્તારો હતા એમની ઈચ્છા તો કે ભારત સંઘની અંદર જોડાવા માટેની હતી. એ માટે તેમણે ઉગ્ર ચળવળો ચલાવી. બરાબર, ભારત સંઘની અંદર જોડાવા માટે એમણે ઉગ્ર આંદોલનો છે એ ચલાવ્યા. આ સ્વાતંત્ર્ય ચળવળને કચડી નાખવાનો પ્રયાસ ફ્રેન્ચોએ કર્યો. બરાબર, હવે આ જે ભારત સંઘની અંદર જોડાવા માટેની ત્યાંના લોકો હતા એમની જે ઈચ્છા હતી, બરાબર, તો એના માટે જે ઉગ્ર ચળવળ ઉગ્ર આંદોલન થયા, તો આ જે સ્વતંત્રતા મેળવવા માટેના જે આંદોલનો છે જે ચળવળો છે એને કચડી નાખવા માટેનો એટલે કે એને નિષ્ફળ કરવા માટેનો પ્રયાસ છે એ ફ્રેન્ચોએ કર્યા. 1948માં પોંડિચેરીના એક વિરાટ સભામાં ફ્રેન્ચોએ લોકોએ ફ્રેન્ચોને હિન્દ છોડો નોવેલાને. બરાબર, હવે 1948માં પોંડિચેરીનું એક વિરાટ સભા એટલે પોંડિચેરીની અંદર એક મોટી સભા ભરાય છે અને લોકોએ ફ્રેન્ચોને, બરાબર, ફ્રેન્ચ પ્રજા છે ત્યાં વસ્તી હતી એમને તો કે ત્યાંની પ્રજા એટલે કે ત્યાંના લોકોએ હિન્દ છોડો એલા નહીં બોલે કે ભારત છોડો. આ પ્રશ્નનું શાંતિમય સમાધાન કરવા ભારત સરકારે ફ્રેન્ચ સરકાર સાથે વાટાઘાટો શરૂ કરી. બરાબર, હવે જે હિન્દ છોડોનું આંદોલન છે ત્યાંના લોકોએ, બરાબર, ફ્રેન્ચોને આપ્યું હતું તો એનું શાંતિથી સમાધાન કરવા માટે તો કે ભારત સરકારે ફ્રેન્ચ સરકાર સામે વાટાઘાટો. બરાબર, એટલે જે કોઈ પણ પ્રશ્નો છે જે કોઈ પણ સમસ્યાઓ છે એ હવે સર્જાણી અને સમાધાન છે, બરાબર, એ કરી અને ફ્રેન્ચ સરકાર છે એને ભારતમાંથી કાઢી અને ભારતની અંદર, બરાબર, પોંડિચેરી છે એને ભારત સંઘની અંદર જોડાવા માટેના પ્રયત્નો કરે છે. છેવટે ફ્રેન્ચ સરકાર સહમત થઈ ગઈ. બરાબર, હવે એને જે કંઈ પણ વાટાઘાટો થાય છે અને એની અંદર ફ્રેન્ચ સરકાર છે એ છેલ્લે સહમત થઈ જાય છે અને 31 ઓક્ટોબર 1954 રોજ આ ફ્રેન્ચ વસાહતો ભારતને સુપરત કરવામાં આવી. બરાબર, હવે ફ્રેન્ચ જે છે એમણે તો કે 31 ઓક્ટોબર 1954 રોજ ફ્રેન્ચોએ, બરાબર, જે કોઈ પણ જગ્યાએ એમનું શાસન હતું તો એ બધા જે સ્થળો જેમ કે પોંડિચેરી, તમિલનાડુ, કેરળ, આંધ્રપ્રદેશ અને પશ્ચિમ બંગાળ આ બધા વિસ્તારો જે છે એ ભારતને ફરી પાછા પરત કરવામાં આવ્યા. આગળ વાત કરી ગોવા, દીવ અને દમણનું જોડાણ. બરાબર, હવે પોંડિચેરી પછી તો કે ગોવા, દીવ અને દમણ છે એ હવે ભારત સંઘની અંદર કઈ રીતે જોડાય છે? ફ્રેન્ચો કરતા પોર્ટુગીઝો વધુ ઝૂકી નીકળ્યા. બરાબર, ફ્રેન્ચો છે એના કરતાં પણ પોર્ટુગીઝો જે છે વધારે જકી એટલે વધારે પડતા જે ભારત જે છે એના જે કોઈ પણ પ્રદેશો છે એના ઉપર પોતે પોતાનું સામ્રાજ્ય છે એ છોડવા માંગતા ન હતા. તેઓ ગોવાને પોર્ટુગીઝ સામ્રાજ્યની પ્રતિષ્ઠાના પ્રતીક રૂપે માનતા હતા. બરાબર, હવે પોર્ટુગીઝો છે એ તો કે જે ગોવા છે એને તો કે પોર્ટુગીઝ સામ્રાજ્યનો પોર્ટુગીઝોની જે સત્તા છે એની પ્રતિષ્ઠાનું જે પ્રતીક રૂપે એને માનતા હતા.
સમજાવટ અને વાટાઘાટો દ્વારા આ પ્રદેશો ભારતને સોંપી દેવા ભારત સરકારે ખૂબ પ્રયાસો કર્યા. ઘણા પોર્ટુગીઝો છે એને ઘણી બધી સમજાવટ કરી રહી, ઘણા બધા વાટાઘાટો લઈને સમાધાન માટેના જે કોઈ પણ ઉદ્દેશો છે બરાબર એ કરવામાં આવ્યા. પરંતુ જે પોર્ટુગીઝો છે એ આ બાબતે તો કે એમણે સફળતા આપી નહીં. આ બાજુ ગોવાને ભારતમાં ભેળવવા માટે લોક આંદોલન જોર પકડ્યું બરાબર. હવે બીજી બાજુ તો કે ગોવા છે એને ભારત સંઘની અંદર ભેળવવા માટે લોક આંદોલન એટલે લોકો છે એમણે આંદોલન કર્યું અને આ આંદોલન છે એ વધુ જોર પકડવા લાગ્યું. 15 ઓગસ્ટ 1955 ના રોજ યોજાયેલ ગોવા મુક્તિ આંદોલન દરમિયાન હજારો લોકોએ ગોવા, દમણ અને દીવમાં પ્રવેશ આપવાનો પ્રયાસ કર્યો બરાબર. 15 ઓગસ્ટ 1955 ના રોજ યોજાયેલ છે ગોવા મુક્તિ આંદોલન બરાબર. ગોવા જે છે એમાંથી તો કે પોર્ટુગીઝો છે એ મુક્તિ મેળવે એ માટે થઈ હજારો લોકો છે એણે આંદોલન કર્યું અને આ આંદોલનની અંદર હજારો લોકોએ ગોવા, દમણ અને દીવની અંદર પ્રવેશવા માટેનો પ્રયત્ન એટલે કે પ્રયાસ કર્યો. તેમાં અથડામણમાં 200 જેટલા સત્યાગ્રહીઓ શહીદ થયા બરાબર. આ જે દીવ, દમણ અને ગોવાની અંદર હજારો લોકો છે એણે પ્રવેશ કર્યો અને આ જે અથડામણ હતી એની અંદર 200 જેટલા સત્યાગ્રહીઓ છે શહીદ થયા. સત્યાગ્રહ અને સમજાવટ જેવા ઉપાયો કારગર નહીં નીકળે એ માનીને ભારત સરકારે ગોવાને મુક્ત કરવા ઓપરેશન વિજય શરૂ કરવાનો નિર્ણય કર્યો બરાબર. હવે સત્યાગ્રહથી અને સમજાવટથી જે પોર્ટુગીઝો છે એ માનશે નહીં આ બાબત છે એ તો કે ભારત સરકાર છે એને હવે યોગ્ય લાગી અને એમને લાગ્યું કે જે પોર્ટુગીઝો છે એ સત્યાગ્રહ કે સમજાવટથી માનવાના નથી એટલે એના માટે થઈ ભારત સરકારે ગોવાને મુક્ત કરાવવા માટે ઓપરેશન વિજય જે છે એ શરૂ કર્યું. 18 ડિસેમ્બર 1961 મધ્યરાત્રે જનરલ ચૌધરીના નેતૃત્વ હેઠળ લશ્કરી અભિયાન શરૂ થયું બરાબર. 17 અને 18 ડિસેમ્બર 1946 મધ્યરાત્રિએ જનરલ ચૌધરી છે એના નેતૃત્વ નીચે તો કે લશ્કરી અભિયાન જે છે એ શરૂ કરવામાં આવ્યું અને બીજા દિવસે બપોરે તો અભિયાન પૂર્ણ પણ થઈ ગયું બરાબર. એટલે બીજા દિવસે બપોરે આ જે અભિયાન, આ જે આંદોલન છે પૂરું થઈ ગયું. ભારતીય દળોએ ગોવા, દીવ અને દમણ કબજે કરીને ત્યાં ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો બરાબર. હવે ભારતીય જે લશ્કરી દળ હતું એને દીવ, દમણ અને ગોવાની અંદર આ જે પ્રદેશો છે એ પોતે પોતાના કબજામાં લીધા અને ભારતનો રાષ્ટ્રધ્વજ છે એ ત્યાં દીવ, દમણ અને ગોવાની અંદર ફરકાવ્યો. આમ પશ્ચિમી સામ્રાજ્યના રહ્યા સહ્યા અવશેષો પણ ભારતની ધરતી પરથી દૂર થયા બરાબર. હવે પશ્ચિમી સામ્રાજ્યના એટલે વિદેશી લોકો જે ભારતની અંદર આવ્યા હતા અને હજી પણ આઝાદી મળી 1947 અને 1961 સુધી ભારતના ઘણા બધા પ્રદેશો છે ત્યાં હજી પણ એ લોકો વસવાટ કરતા હતા એટલે 17-18 ડિસેમ્બર 1961 સુધીમાં બરાબર જે પશ્ચિમી સામ્રાજ્યના થોડા ઘણા જે અવશેષો હતા એ પણ ભારતની ધરતી ઉપરથી દૂર કરવામાં આવ્યા. આગળ વાત કરીએ ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધો. ભારત સ્વતંત્ર બનતા જ ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધો તંગ થઈ ગયા બરાબર. ભારત છે સ્વતંત્ર બન્યા છે અને પછી તો કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના જે સંબંધો છે એ તંગ બને છે. બંને દેશોની સરહદોના સીમાંકન અંગે સમાધાન થયું ન હોવાથી ભારતની સરહદે પાકિસ્તાનની ઘૂસણખોરી ચાલી જ રહી છે બરાબર. હવે ભારત અને પાકિસ્તાનની જે સરહદ છે બરાબર, જે સીમા છે એ માટે થઈ તો કે સમાધાન થયું ન હોવાથી કે ભારતની જે સરહદ છે ત્યાં પાકિસ્તાનની ઘૂસણખોરી વારંવાર એમને ચાલ્યા જ કરે છે બરાબર છે. અને ભારત અને પાકિસ્તાન વચ્ચે કશ્મીરના પ્રશ્ને ભારે તંગદિલી પ્રવર્તે છે. ભારત અને પાકિસ્તાન છે આ બંને વચ્ચે વારંવાર જે કંઈ પણ પ્રશ્ન સમસ્યાઓ સર્જાય છે તો એ શેના માટે સર્જાય છે તો કે જે કશ્મીર છે બરાબર એના માટેનો જે પ્રશ્ન છે. પાકિસ્તાન શું સમજે છે કશ્મીરનો અમુક ભાગ છે, કશ્મીર છે એ પાકિસ્તાનનો છે, જ્યારે ખરેખર જોઈએ તો કશ્મીર છે એ ભારતનો ભાગ છે. એટલે કશ્મીર માટે થઈ ભારત અને પાકિસ્તાન વચ્ચે વારંવાર બરાબર યુદ્ધ છે એ થતા જોવા મળે છે, વારંવાર છે આક્રમણ છે એ થતા જોવા મળે છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ઈસવીસન 1948, 1965 અને 1971 એમ 3 વખત યુદ્ધ થયા છે. પ્રશ્ન પૂછે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે કેટલી વાર યુદ્ધ થયા છે અને ક્યારે ક્યારે, તો ભારત અને પાકિસ્તાન વચ્ચે કેટલી વાર યુદ્ધ થયા છે તો કે 3 વાર. ક્યારે ક્યારે તો કે 1948, 1965 અને 1971 જેમાં દરેક વખતે પાકિસ્તાન હારી ગયું છે બરાબર. ભારત અને પાકિસ્તાન વચ્ચે 3 વખત યુદ્ધ થાય છે અને 3 વખત પાકિસ્તાન છે હારી ગયું છે.
બંને દેશો વચ્ચે તાશ્કંદ કરાર અને સિમલા કરાર થયા છે, છતાં પાકિસ્તાન એ કરારોનું પાલન કરતું નથી. પ્રશ્ન પૂછાય કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ક્યાં ક્યાં કરાર થયા છે, તો બંને દેશ વચ્ચે બે કરાર થયા છે, એક તાશ્કંદ કરાર અને બીજું સિમલા કરાર. છતાં પણ પાકિસ્તાન છે એ જે કંઈ પણ આ કરાર થયા છે એનું પાલન કરતું નથી. ઈસવીસન 1999માં જ્યારે પાકિસ્તાની દળો કારગિલ વિસ્તારમાં ઘૂસી આવ્યા ત્યારે ન છૂટકે ભારતને લશ્કરી બળનો ઉપયોગ કરવો પડ્યો. બરાબર, ઈસવીસન 1999માં જ્યારે પાકિસ્તાની દળો છે એ આપણો જે કારગિલ વિસ્તાર છે એની અંદર ઘૂસી આવ્યા હતા, અને ન છૂટકે ભારત જે છે એણે પોતાનું જે લશ્કરી બળ છે, બરાબર, લશ્કર છે એનો ઉપયોગ કરવો પડ્યો હતો. ઈસવીસન 1998માં ભારતે પરમાણુ પરીક્ષણ કર્યા. બરાબર, 1998માં ભારત છે એણે પરમાણુ પરીક્ષણ કર્યા, અને ત્યારબાદ તો કે પાકિસ્તાન છે એણે પણ પરમાણુ પરીક્ષણ કર્યા. આમ હવે બંને દેશો પરમાણુ શસ્ત્રો ધરાવતા દેશો બન્યા છે. બરાબર, ભારત જે છે એ પણ પરમાણુ પરીક્ષણ કરે છે અને પાકિસ્તાન છે એમણે પણ પરમાણુ પરીક્ષણો કરેલા હતા. એટલે આ રીતે આપણે જોઈએ તો ભારત અને પાકિસ્તાન બંને દેશો છે એ પરમાણુ શસ્ત્રો ધરાવતા દેશો બન્યા છે. સારા સંબંધો બાંધવાની ભારતે જેટલા પ્રમાણમાં ઉત્સુકતા બતાવી છે એનો યોગ્ય પ્રતિભાવ પાકિસ્તાને આપ્યો જ નથી, એ એક ખેદજનક બાબત છે. બરાબર, સારા સંબંધ છે એ બનાવવા માટે ભારત દેશે ઘણી વખત પ્રામાણિકતા ઉત્સુકતા દાખવી છે, પણ એનો જે યોગ્ય પ્રતિભાવ બરાબર પાકિસ્તાને આપ્યો જ નથી એ એક શરમજનક એટલે કે ખેદજનક બાબત ગણાવી શકાય છે. બરાબર, હવે અહીંથી તમને જે પ્રશ્ન લખાવું છું એ તમારે લખવાના છે. પ્રશ્ન પહેલો, 1950માં ફ્રેન્ચ શાસન હેઠળ ભારતના ક્યાં ક્યાં વિસ્તારો હતા. પ્રશ્ન બીજો, 1961માં પોર્ટુગીઝો સામે ભારત સરકારને શા માટે લશ્કરી કાર્યવાહી કરવી પડી. બરાબર, ત્યાર પછીનો પ્રશ્ન, ભારત અને પાકિસ્તાન વચ્ચે ક્યાં ક્યાં યુદ્ધ થયા છે. બરાબર, અને સોરી, ભારત અને પાકિસ્તાન વચ્ચે કેટલા યુદ્ધ થયા છે અને ક્યારે ક્યારે. ત્યાર પછીનો પ્રશ્ન, ભારત અને પાકિસ્તાન વચ્ચે ક્યાં કરાર થયા છે. તો આટલા પ્રશ્નો છે એ તમારે હોમવર્કની અંદર કરવાના રહેશે. અહીંથી આગળ આવતા ઓડિયોની અંદર જોશું. અસ્તુ, જય હિન્દ.